नमस्कार विद्यार्थी मित्रों, तमारो हार्दिक स्वागत छे एजुकेशन इन गुजराती चैनल पर। आजनो आपनो टॉपिक छे धोरण 8 विषय गुजराती, तेमां जोईए चेप्टर 20। तेमनुं नाम छे बहेनो पत्र, साहित्य प्रकार छे पत्र अने तेमना लेखक छे मणिलाल ह पटेल। तेमां आपणे जोईए के नीचेना प्रत्येक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी जे विकल्प साचो होय तेमनी पासेना वर्तुळने पेनथी घट करो। तेमां पहेलुं छे कि वसंत ऋतु उपरांत अनन्यानी बीजी कई मनगमती मौसमो छे, तेमां आवशे सी वर्षा अने शरद। बीजू, वसंत ऋतु शेनी आगोतरी वधामणी आपे छे, तेमां आवशे ए लग्नगाळाने। ત્રીજું, અનન્યાને ગમતા પક્ષીઓમાં કયા પક્ષીનો સમાવેશ નથી, તેમાં આવશે ડી ગીધ। ચોથું, દાદાજીએ કયા કયા વૃક્ષો ઉછેર્યા છે, જવાબમાં આવશે ઘરવાળામાં અને ખેતર વગડે। પાંચમું છે કે ધરતીની શોભા કોનાથી વધે છે, ડી વૃક્ષોથી। કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે, એ ફૂલો। સાત, લાલ ચટક શિમડાના ફૂલોથી કોણ ભીંજાઈ જાય છે, એ અનન્યા। આઠમું, રાતાંગલ ફૂલોથી ઉભરાતા શિમડા પર કાગડો બેસે તો તે કેવો થઈ જાય છે, રાતો ચોળ। નવ, ઘરના માંડવે ક્યાં ફૂલો મોહર્યા છે, મધુમાલતીના। દસમું છે કે કુંડામાં ક્યાં ફૂલ મોહર્યા છે, બી મોગરાના। અગિયાર, કોણે સાયન્સ પ્રવાહના 11મા ધોરણમાં ગુજરાતી માધ્યમમાં ભણવાનું નક્કી કર્યું, ડી અરવે। બારમું, માતૃભાષાને આપણા મા બાપ ઘર કુટુંબ ગામ અને સમાજની ખાલી જગ્યા કહીએ છે, દેણગે। તેરમું છે કે ગુજરાતી ભાષાનો વિશ્વકોષ શેનો ભંડાર છે, ડી જ્ઞાનનો। ચૌદમું, ગુજરાતી વિશ્વકોષના કેટલા ભાગ છે, એ 25। પંદર, ભાષા વિશે કઈ નવી કહેવત પ્રસરી રહી છે, સી ઉત્તમ અંગ્રેજી માધ્યમ ગુજરાતી। સોળ, બહેનનું પત્ર પાઠના લેખકનું નામ જણાવો, તેમાં આવશે બી મણિલાલ પટેલ। પ્રશ્ન બીજો છે કે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। તેમાં પહેલું છે હાથ કરતાં પણ વધુ ખાલી જગ્યા માતૃભાષા છે, તેમાં આવશે હાથ વગે। બીજું, હું લાલ ચટક ફૂલોથી ભીંજાવું છું। ત્રીજું, આપણને શમનું પણ માતૃભાષામાં જ આવે છે। ચોથું, બધું જ માતૃભાષામાં વટબંધ થાય છે। પાંચમું, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણ બદલવા માંડે છે। ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે કે નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો। તેમાં પહેલું છે કે વૃક્ષો આકાશની શોભા છે, વાક્ય ખોટું છે। બીજું, ફૂલો વૃક્ષોની કવિતા જ છે, આ વાક્ય છે એ સાચું છે। ત્રીજું, હજારીકલ તો મૂંગા છે, આ વાક્ય પણ ખોટું છે। ચોથું, માતૃભાષા બરાબર ન આવડે તો બાવાના બે બગડે, આ વિધાન ખોટું છે। પાંચમું, મને ફોન કે SMS કરતાં તો પત્ર લખવાનું જ ગમે છે, આ વિધાન સાચું છે। હવે આપણે જોઈએ પ્રશ્ન ચોથો, નીચેના જોડકા જોડો, તેમાં પહેલું છે શિયાળુ પાક, તેમાં આવશે ઘઉં અને ચણા। બીજું, ઉત્તમ અંગ્રેજી માધ્યમ ગુજરાતી। ત્રીજું, તેજગઢ આદિવાસી યુનિવર્સિટી। ચોથું, ઘોડો હણહણે। પાંચમું, માતેમાં બીજા વગડાના વા। આપણે પાંચમું જોઈએ કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો। તેમાં પહેલું છે કે વસંત ઋતુમાં ક્યાં ક્યાં પક્ષીઓ બોલ્યા કરે છે, જવાબ આવશે કે વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, સોબીગી વગેરે પક્ષીઓ બોલ્યા કરે છે। બીજું, અનન્યા અને કોયલ ઉપરાંત ક્યાં ક્યાં પક્ષીઓ વહાલા છે, અનન્યાને કોયલ ઉપરાંત કબૂતર, ઉલુ, કાગડો, દૈયડ અને દેવચકલીઓ વહાલા છે। ત્રીજો, અનન્યા હવામાં સેલારા લઈને ઉડતા ક્યાં ક્યાં પક્ષીઓ જોઈ રહે છે,
જવાબ આવશે કનૈયા, હવામાં સિલારા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોર પક્ષીઓને જોઈ રહે છે. ચોથું, પક્ષીઓ ક્યાં ફળો ખાય છે? તેનો જવાબ છે કે પક્ષીઓ પીપળાના, વડના, ટેટા, સોનમોરના, પોપટ અને બીજા ફળો પણ ખાય છે. પાંચમું છે, બહેનભાઈને અભિનંદન કેમ આપે છે? તેમનો જવાબ છે કે બહેનભાઈને અભિનંદન આપે છે કારણ કે ભાઈએ ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને 11મા ધોરણમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો છે. છઠ્ઠું, અનન્યાએ વૃક્ષોને ધરતીને શોભા કેમ કહ્યા છે? જવાબ છે કારણ કે વૃક્ષો છે તો આપણું જીવન ભર્યું ભર્યું લાગે છે. સાતમું, અનન્યાને ક્યાં ફૂલો શી અસર કરે છે? જવાબ આવશે કે મધુમાલતી અને મોગરાના ફૂલોની સુગંધની લહેરો અનન્યાની છાતીને અને મગજને તરબોતર કરી દે છે. આઠમું છે, માતૃભાષા બરાબર ન આવડે તો શું થાય? જવાબ છે કે માતૃભાષા બરાબર ન આવડે તો બાવાના બે બગડે એવી સ્થિતિ થાય. નવમું છે, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય? તેમનો જવાબ છે કે માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પનાશક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે છે. દસમું, આપણને માતૃભાષા સૌથી પહેલી ક્યાંથી મળી છે? જવાબ છે કે આપણને માતૃભાષા સૌથી પહેલી ગળથૂથીમાંથી મળે છે. અગિયારમું છે કે આ પાઠમાં બીજી ભાષાના ક્યાં ક્યાં શબ્દોનો ઉલ્લેખ થયો છે? તેમનો જવાબ છે કે ટેબલ, ટિકિટ, ઓફિસ, સ્ટેશન, બસ, ટ્રક, ખુરશી, મેજ, ખુશી, હકીકત, સાયન્સ, મજા, જામ વગેરે. બારમું છે, લેખકે ફોનની અને એસએમએસની ભાષાને કેવી કહી છે? તેમનો ઉત્તર છે કે ફોનની ભાષા હવામાં વહી જાય છે અને એસએમએસની ભાષા લાગણી કે ભાવ વગરની છે, એ ટૂંકી અને બનાવટી લાગે છે. તેમનું છે, અનન્યાનો ફોન કે એસએમએસ કરવા કરતાં વધારે શું ગમે છે? તેમનો જવાબ છે કે અનન્યાને ફોન કે એસએમએસ કરવા કરતાં કાગળો લખવાનું વારંવાર વારે વારે અને વાંચવાનું અને એમને સાચવી રાખવાનું વધારે ગમે છે. પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલું છે, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવે છે? તેમનો જવાબ છે, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે સોન ચંપાના ફૂલો જાણે એને તાકી રહે છે, ટગરી પણ એની સામે ટગર ટગર જુએ છે અને હજારી ગલ એને બોલાવે છે. બીજું, માતૃભાષાની શી વિશિષ્ટતા છે? તેમનો જવાબ છે કે માતૃભાષાની વિશિષ્ટતા એ છે કે એમાં આપણી સભ્યતા અને સંસ્કૃતિ છે. આપણા જીવનની પરંપરાઓ, રૂઢિઓ બધું માતૃભાષાના શબ્દે શબ્દે સંઘરાયેલું છે. ત્રીજું છે કે રવીન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા શું કહે છે? તેમનો ઉત્તર છે કે રવીન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા કહે છે કે માતૃભાષા તો માતાનું ધાવણ છે અને બાળકને માનું દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે. ચોથું, ગુજરાતી ભાષાના વિશ્વકોશ વિશે જણાવો. તેમાં જોઈએ કે માતૃભાષાનો વિશ્વકોશ 25 ભાગમાં પ્રસિદ્ધ થયો છે. તેમાં જ્ઞાનનો ભંડાર ભર્યો છે. તેમાં દુનિયાનું જ્ઞાન સમાયેલું છે. જેને ગુજરાતી ભાષા આવડે છે તેને વિશ્વકોશમાંથી બધા જ વિષયોનું જ્ઞાન મળી રહે તેમ છે. પ્રશ્ન 5, આ પાઠમાં દર્શાવેલા ગુજરાતી ભાષાના કેટલાક વિશિષ્ટ શબ્દોની યાદી બનાવો. તેમનો જવાબ છે કે આ પાઠમાં દર્શાવેલા ગુજરાતી ભાષાના કેટલાક શબ્દોની યાદી, તેમાં આવશે કાગાનિંદર, દાદારંગી, શિરામણ, ગોફણ, નડફોઈ, ઝારરટાણું, ગામતરું, સપ્તપદી, ગડામણ, સુકવણી, પાણિયારું, પાધરું, દહીંથરું, કંકાવટી. ત્યારબાદ જોઈએ સાતમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલું, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં શું પરિવર્તન આવે છે? તેમનો જવાબ જોઈએ, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં અનેક બદલાવ આવે છે. વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરફરવા લાગે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાઓની તૈયારી કરવા લાગે છે. સીમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણાની કાપણી કરતા લોકો દેખાય છે. લગનગાળો આવવાનો હોય
એની આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત થઈ જાય છે. ત્યારબાદ બીજું છે, અનન્યાને વસંત ઋતુ કેમ ગમે છે? તેમાં જોઈએ કે વસંત ઋતુમાં કોયલ બોલે છે અને આંબે કેરીઓ ઝૂલે છે. આ ઋતુમાં કંસારો, કલકલિયો, ચાચ અને શોભિંગી તરસ્યું બોલે છે. હવામાં સેલહારા લઈને ઉગતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોર જોવાની મજા આવે છે. ત્રીજો પ્રશ્ન છે કે કઈ ઋતુ, કઈ ત્રણ વસ્તુનું સ્થાન બીજું કોઈ ન લઈ શકે, શા માટે? તેમાં છે, આપણી માં, માની ભાષા એટલે માતૃભાષા અને ધરતી માતા, માટે આ ત્રણેયનું સ્થાન બીજું કોઈ ન લઈ શકે. કારણ કે માં આપણને જન્મ આપે છે. માની ભાષા એટલે માતૃભાષા લોહીના લયમાંથી પ્રગટે છે અને આપણને આગળ લઈ જાય છે. ધરતી માતા માટી અનાજ પકવીને આપણને પોષે છે અને વૃક્ષો વનરાજીને ખીલવે છે. ત્યારબાદ જોઈએ ચોથો છે કે અંગ્રેજી ભાષા અને માતૃભાષા અંગે ગાંધીજીએ શું કહ્યું છે? તેનો જવાબ જોઈએ કે ગાંધીજીએ કહ્યું છે કે આપણી રાજકાર ભાષા અંગ્રેજી ભાષામાં ચાલે છે અને તે સૌથી કમનસીબની વાત છે. જો કે આજે લોકો અંગ્રેજી ભાષાના મોહમાં અંધ છે. તેઓ અંગ્રેજી વિશેના ખોટા ખ્યાલોમાં રાજે છે અને માતૃભાષાનો મહિમા સમજવા તૈયાર નથી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે ગુજરાતી ભાષામાં રમાતી રમતો સદ્રષ્ટાંત સમજાવો. તેમાં જોઈએ કે ગુજરાતી ભાષામાં બાળકો કેટલીક શબ્દ રમતો રમે છે. એક રમતમાં કેટલાક વાક્યો, કેટલાક શબ્દો ડાબેથી જમણે જવું વાંચીએ તો પણ એક જ અર્થ મળે છે. દાખલા તરીકે, લીમડે ગામે ગાડી મળી, જારે બાવા બારે જા, નવજીવન અને ઝાડે એમ ઝાડ, આવી જ શબ્દ રચતો શબ્દ રમતો શબ્દોને કે સમૂહોને જોડી તોડીને કરવામાં મજા આવે છે. છઠ્ઠો પ્રશ્ન, જયદેવ કાકા માતૃભાષા વિશે શું કહે છે? તેમાં જોઈએ કે જયદેવ કાકા માતૃભાષા વિશે કહે છે કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે, આપણને સ્વપ્ન પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા રહીએ હોઈએ એટલે તરત જ હૈયે હોય છે એટલે તરત જ હોઠે આવે છે. માતૃભાષા હાથ કરતાં વધુ હાથ વગી છે. સાતમો પ્રશ્ન, કે કઈ બાબતમાં માતૃભાષા અંગ્રેજી ભાષા કરતાં ચડિયાતી છે? તેમાં જોયું કે અંગ્રેજી ભાષામાં સગાવહાલા સાથેના સંબંધો દર્શાવતા અલગ અલગ શબ્દો નથી, જ્યારે માતૃભાષામાં આને માટે અનેક શબ્દો છે. જેમ કે માસા માસી, મામા મામી, ફોઈ ફુવા, બહેન બનેવી, નણંદ નણદોઈ, કાકા કાકી, સાસુ સસરા, સાળાવેલી ભાઈ ભૌજાઈ, જેઠ જેઠાણી, દિયર દેરાણી, સાડી સાઢુભાઈ વગેરે. આઠમું જોઈએ કે જુદા જુદા પશુઓ બોલે છે એના ગુજરાતીમાં ક્યાં ક્યાં ક્રિયારૂપો છે? તેમાં જોઈએ કે જુદા જુદા પશુઓ બોલે છે એના ગુજરાતીમાં વિવિધ ક્રિયારૂપો, ભેંસ રેંકે, ગાય ભાંભરે, બળદ બાંગડે, શિયાળ લાડી કરે, કૂતરું ભસે, બકરી બેબે કરે, ઊંટ ગાંગરે, ગધેડું ભૂંકે, ઘોડો હણહણે, વાઘ ત્રાડ પાડે અને સિંહ ગરજે અને હાથી રણકે. નવમું છે કે અનન્યા રજાઓમાં શું શું કરવાનું કહે છે? તેમાં જોઈએ કે બહેન અને ભાઈ બંનેને વડોદરા મ્યુઝિયમની મુલાકાતે તથા ચાંપાનેર પ્રવાસે જવાનું છે. ત્યાંથી તેમને તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જવું છે અને લોકજીવનના બધા જ રંગો જોવા સાંભળવા છે. બંનેને મજા કરવી છે અને સાથે મળીને થોડીક વાર્તાઓ વાંચવી છે, વિજ્ઞાન કથાઓ પણ ઉકેલવી છે, રાત્રે તારાઓ ઓળખવા છે અને સિમવગડામાં જઈ ઝાડવા અને પંખીઓ પણ ઓળખવા છે. રજાઓમાં અરવભાઈ આવે તો અનન્યાએ આ બધું કરવાની વાત કરે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આઠમો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર 8-10 વાક્યોમાં તમારી નોટબુકમાં લખો. તેમાં પહેલું કે વસંતનો વૈભવ વર્ણવો, બીજું માતૃભાષાનો મહિમા સમજાવો અને ત્રીજું
ભણતરનું માધ્યમ તો માતૃભાષા જ સમજાવું. તો હવે તેમાં આપણે જોઈએ વ્યાકરણ. તેમાં પહેલું છે કે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તેમાં પહેલું પ્રકૃતિ, કુદરત અને નિસર્ગ. બીજું વધામણી, શુભ સમાચાર. ત્રીજું મોસમ, ઋતુ. ચોથું જાદુ, ચમત્કાર. પાંચમું તરબતર એટલે તરબોળ. છઠ્ઠું બોલકા એટલે વાચાળ. સાતમું દેણગી એટલે બક્ષિસ. અને આઠમું વનરાજી એટલે વનરાય. નવમું શમણું એટલે સ્વપ્નું. અને દસમું સાજું નરવું એટલે તંદુરસ્ત નિરોગી. પ્રશ્ન બીજો છે કે નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. તેમાં પહેલું ખરીદી, વેચાણ, શરૂઆત, અંત. ધ્યાન, બે ધ્યાન, ધરતી, આકાશ. બોલકું, મૂંગું. જ્ઞાન, અજ્ઞાન. હાજર, ગેરહાજર. પ્રશ્ન ત્રીજો, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. તેમાં પહેલું સોબીગી એટલે શોભીગી. માતૃભાષા, ગળથૂથી, શિરોમણ, શિરામણ, દહી થરું. ચોથું કે નીચે આપેલા શબ્દના સમાસ ઓળખાવો. વાતાવરણ, વાતનું આવરણ, તત્પુરુષ. બીજું શક્કરખોર, શાકર ખાનાર, ઉપપદ. ત્રીજું માતૃભાષા, માતા તરફથી મળેલી ભાષા, મધ્યમ પદલોપી. ચોથું મા બાપ, મા અને બાપ, દ્વંદ્વ. પાંચમું મોહાંત એટલે મોહમાં અંધ, તત્પુરુષ. છઠ્ઠું તર્કશક્તિ, તર્ક કરવાની શક્તિ, મધ્યમ પદલોપી. સાતમું કલ્પનાશક્તિ, કલ્પના કરવાની શક્તિ, મધ્યમ પદલોપી. આઠમું અજબ ગજબ એટલે અજબ અને ગજબ, દ્વંદ્વ સમાસ. નવમું સગા વહાલા, સગા અને વહાલા, દ્વંદ્વ સમાસ. દસમું ઝાલર ટાણું, ઝાલર વગાડવાનું ટાણું, સમય, મધ્યમ પદલોપી. હવે પાંચમું છે કે નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવું. તેમાં અનન્યા, અરબ, ઉનાળુ, ગુજરાતી, પ્રકૃતિ, ઋતુ. બીજું વૃક્ષ, વ્યસ્ત, વસંત, વાતાવરણ, વધામણી અને વસતિ. હવે આપણે તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો તેમાં પહેલો શબ્દ આવશે વધામણી, વસતિ, વસંત, વાતાવરણ, વૃક્ષ અને વ્યસ્ત. છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોમાંથી દ્વિરૂક્ત અને રવાનુકારી શબ્દ અલગ અલગ તારવું. તેમાં પહેલું ફરફરવું, બીજું મરમર, હણહણાટ, કલકલ્યો, ઠીક ઠીક, રણકવું, ટગર ટગર, બરાબર, કારભાર, જોડી તોડીને, અજબ ગજબ, ગાંગરવું, સાજા નરવા, મામા મામી. હવે તેમાં દ્વિરૂક્ત શબ્દ છે ઠીક ઠીક, ટગર ટગર, બરાબર, કારભાર, જોડી તોડીને, અજબ ગજબ, સાજા નરવા, મામા મામી. ત્યારબાદ રવાનુકારી શબ્દ છે ફરફરવું, મરમર, હણહણાટ, કલકલ્યું, રણકવું, ગાંગરવું. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો. પહેલું છે ઘેલું લાગવું એટલે લગની લાગવી. તેમનું વાક્ય છે મીરાને કૃષ્ણના નામનું ઘેલું લાગ્યું હતું. ત્યારબાદ બીજું છે રાતાચોળ થઈ જવું એટલે ગુસ્સે થઈ જવું. વાક્ય જોઈએ કે રૂપેશને બાઇક ખરીદવા એની માએ પૈસા ન આપ્યા એટલે એ રાતોચોળ થઈ ગયું. ત્રીજું છે તરબતર કરી દેવા એટલે તરબોળ કરી દેવા. માએ એના સંતાનોને પ્રેમથી તરબતર કરી દીધા. પછી ચોથું બાવાના બે બગડવા એટલે બંને બાજુથી નુકસાન થવું. તેમાં વાક્ય છે નવીન એકસાથે ભણવા અને નોકરી કરવા ગયો પણ બાવાના બે બગડ્યા. પાંચમું હૈયે હોય તેવું હોઠે આવવું. તેમાં છે કે મનમાં હોય તે બહાર આવવું.
પ્રીતિને પાઉંભાજી ખાવાની ઈચ્છા હતી એટલે હૈયે તેવું હોઠે આવી ગયું. છઠ્ઠું, ગળથૂથીમાંથી મળવું એટલે જન્મથી જ મળવું. એમાં જોઈએ કે બાળકોને સારા નરસા સંસ્કાર એની ગળથૂથીમાંથી મળે છે. ત્યારબાદ આઠમું જોઈએ કે નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તેમાં પહેલું છે કે તરત જન્મેલા બાળકને અપાતું વિશિષ્ટ પ્રવાહી ગળથૂથી. બીજું, વનમાં વૃક્ષોની લાંબી હાર વનરાજી. ત્રીજું, જ્યારે જોઈએ ત્યારે હાથમાં આવી શકે તેવી વસ્તુ હાથવગી. ચોથું, કાગડાના જેવી ઝટ ઉડી જનારી ઊંઘ કાગા નિંદર. પાંચમું, પથ્થર અને ઢેફા ભાંગવા ફેંકવાનું સાધન ગોફણ. છઠ્ઠું, મંદિરની સાંજની આરતીનો સમય ઝાલર ટાણું. સાતમું, એક ગામેથી બીજે ગામે જવું અથવા મરણ પામવું. તેમાં આવશે ગામતરું. આઠમું, સૂકવીને તૈયાર કરેલ શાક ઘાસ વગેરે સૂકવણી. નવમું, પાણીના વાસણ રાખવાની જગ્યા પાણિયારું. દસમું, એક જાતની જાડી પોચી પૂરી દહીં થરું. અને અગિયારમું, સવારનો નાસ્તો શિરામણ. બારમું, મોહને લીધે સાનભાન ગુમાવી બેઠેલી વ્યક્તિ મોહાંત. અને તેર, પાણીમાં વિશિષ્ટ રીતે તરવું સેલ્લારું. ચૌદમું, લગ્ન મંડપમાં વરકન્યા સાત પગલાં સાથે ચાલે તે વિધિ સપ્તપદી. અને પંદર, કંકુ રાખવાનું પાત્ર કંકાવટી. પ્રશ્ન નવમું, નીચે આપેલી કહેવત સમજાવું. તેમાં છે માં તે માં, બીજા બધા વગડાના વા. તેમાં છે કે માની સરખામણી બીજો કોઈ સાથે જ ન થઈ શકે. દસમું, નીચે આપેલા વાક્યોમાંથી સાદા સંયુક્ત અને સંકુલ વાક્યો અલગ તારવું. તેમાં પહેલું વાક્ય છે, અહીં મમ્મી પપ્પા સારા સાજા નરવા છે. બીજું, હું તો શિમડા નીચે ઊભો રહું છું ને લાલ ચટાક ફૂલોથી ભીંજાઈ જાઉં છું. ત્રીજું છે કે આંબે આંબે કેરીઓ ઝૂલે છે એટલે મને વસંત ગમે છે. આપણે જોઈએ પહેલું વાક્ય સાદું વાક્ય છે, બીજું સંયુક્ત વાક્ય છે, ત્રીજું પણ સંયુક્ત વાક્ય છે. ચોથું વાક્ય જોઈએ કે હજારી ગલ તો બોલકા છીએ, તે પણ સાદું વાક્ય છે. પાંચમું, ઋતુઓ ઝાડવે ઝાડવે દેખાય ને ત્યાં જ તો પંખીઓ ગાય છે, તે સંયુક્ત વાક્ય છે. છઠ્ઠું, ગુજરાતી આવડે તો બધા જ વિષયોનું જ્ઞાન વિશ્વકોશમાં હાજર છે, તેમાં આવશે સંયુક્ત વાક્ય. પછી જોઈએ અન્ય પ્રશ્નોત્તર. તેમાં પહેલું છે, માતા માતૃભાષા અને માતૃભૂમિનો મહિમા દર્શાવતા સુવિચાર કહેવત અને પંક્તિઓ શોધીને લખો. તેમાં સુવિચારો છે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. બીજું, પતન પામેલા પુત્રને પિતા ત્યાગ કરે છે પણ માતા કદી ત્યાગ કરતી નથી. ત્રીજું છે, પુત્ર કપુત્ર થાય પણ માતા કદી કુમાતા થતી નથી. ચોથું, મારા સૂક્ષ્મ વિચારોનું મૂળ મારી જનનીના પ્રેમ ભર્યા હાલરડા છે. કહેવત, માતે માં બીજા વગડાના વા. બીજું, માં કહેતા મોઢું ભરાય. ત્રીજું, માની ગરજ કોઈથી ન સરે. પંક્તિઓ છે કે માં વિના સુનો સંસાર, ન માયાનો શો અવતાર, તે પ્રેમાનંદ છે. બીજું, ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં. ત્રીજું છે, મીઠા મધુને મીઠા મેહું લારે લોલ, એથી મીઠી છે મારી માત જો, જનનીની જોડ સખી નહીં ચડે રે લોલ, તે બોટાડકરની છે. ત્યાર પછી જોઈએ બીજું કે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ વિશે જાણકારી મેળવીને લખો. તેમાં જોઈએ કે ગુજરાતી માધ્યમમાં દરેક વિષય ગુજરાતી ભાષામાં શીખવવામાં આવે છે, એથી વિદ્યાર્થી વિચારો અને લાગણીઓને સારી રીતે સમજી શકે છે. પરીક્ષામાં ઉત્તર આપવાનું પણ તેને માટે સરળ બને છે. અંગ્રેજી માધ્યમમાં દરેક વિષય અંગ્રેજી ભાષામાં શીખવવામાં આવે છે, આથી ગુજરાતી ભાષી વિદ્યાર્થીઓને અંગ્રેજી સમજવામાં મુશ્કેલી નડે છે અને વારંવાર ડિક્શનરીનો ઉપયોગ કરવો પડે છે. દરેક વિષય વિશે એના મનમાં આવતા વિચારો કે લાગણીઓને અંગ્રેજી ભાષામાં વ્યક્ત કરવાનું
તેને માટે મુશ્કેલ બને છે. કોઈપણ વિદ્યાર્થી અંગ્રેજી ભાષામાં ગુજરાતી ભાષાની જેમ કડકડાટ બોલી શકતો નથી. આપણે જોઈએ કે નીચેના શબ્દોનું વર્ગીકરણ કરવું, તેમાં જાણકારી મેળવવા માટે સંદેશો, ફેક્સ, ફોન, સેલફોન, ઇન્ટરનેટ, રેડિયો, તાર, નોટિસ, ટીવી અને સાંકેતિક ભાષા અને ભાવનાઓ વ્યક્ત કરવા માટે તેમાં ચિત્ર, અભિનય અને નૃત્ય. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.